મલાઈને થાકી તોય નહીં માનું. ગંગા આમ તો તારી આ પીઠીનો રંગ મને નહીં લાગ્યો. એ તો પણ પીઠ પરણવું જ પડે ગંગા. એમ તો નહીં પરણો. અરે રંબા તો હેમિયાને પરણ ને એટલે આપણે બંને એક જ ગામમાં સાસરે જઈએ. ના રે બાઈ, આ ભિખારીને કોણ પરણે? હેમિયા, હું તને કોલા પૂછું કે આ રંબા કરતા એ રૂપાઈઓને તારા ઘરનું પાણી ન ભરાવ તો મારું નામ ગંગા નહીં. ગંગા તો તું મારી જાનમાં આવજે. હું તને મારા લગ્નની કંકોત્રી મોકલીશ. લે, હું તો પરણીને તારા જ ગામમાં આવું છું ને આપણે રોજ ભેગા થશું. ધાન વગરની સાંજે તો ધ્યાન આવવાની છે અને રમવા નીકળી પડી ગઈ. અને એ બોજા જા તારા મામાને દે. અહીંયા આવ્યો છે ને તો ધોળ ભેગા દાંત પાડી નાખીશ. તું પરણી જો માંજે આવતી હો ને. હવે હાલ હેમિયા વાળી કાલે ઉઠીને સાસરે જઈશ અને લખન નહીં હોય તો લોકો તો એમ કહેશે કે નવી માએ રંગાવી નથી. ચાલ જો તમારી ગઈ. जोगणी नमो बावण वीरताय नमो तेत्रिस करोड़ देवताय नमो नवखंडा नरनार्य नमो अम्बिकाय नमो घोड़म नमो शंकर पार्वती नमो ब्रह्मा विष्णु महेश नमो. દીકરા, એ તો તારી વહુ એના મામાના ગામની દીકરી ખરી ને, એ ઓળખાણે જોતો હશે. જાઓ બા, પાછું નહીં જુએ. જાઓ. મારા પીટિયા, ફરી તે ગંગાની સામે જોયું છે ને તો તારી આંખો જ ફોડી નાખીશ. જોઈશ? અરે માં, અરે આ તો છોકરું છે, એને મરાતું હશે. એને થોડા પાપ કર્યા છે. બાપુ, અમે રહ્યા ગરીબ માણસ, એવા નઠારા માણસના ઉછેરથી ડરીએ, આગા ભાગીએ. કા સોનલ ભાભી, છોકરો કેમ રડે છે? ગામના છોકરા પરણી ગયા, એને પરણાવી દો એટલે છાનો રહી જાય. અરે જીવનમુખી સૌનો ભગવાન છે. દ્વારકા વાળો દયા કરશે ને તો મારા હેમુના લગ્ન થઈ જશે અને આખું ગામ જોતું રહી જશે. સમજ્યા? ભાભી, આ તારા હેમિયાને તો લો બાવો બાપ થઈને પરણાવી દેશે હો. એક વખત જાકારો દીધા પછી કૂતરું પાછું આંગણે આવતું નથી જીવનમુખી. પણ તમને તો ભગવાને માણસનો અવતાર દીધો છે. તમે તો જાકારો દો, પણ મારે તો આવવું પડે ને. આપણી જૂની ઓળખાણ. મર્યાદા માર્યો અને મારક પકડો. સિંદડી બળે પણ વળ ન મૂકે. અરે જે કહું છું માની જા અને આ ઠીકરાનું માટલું ભરી અને ઉતારા જીવનમુખીને ઘેર. પછી તારા હેમિયાનો બાપ થઈ તને રંગે ચંગે પરણાવું. બોલ, છે કબૂલ? મુખી, તમારા મોઢા માથે ખાસડું મારવાનું મન થાય છે, પણ માર્યા પછી મારી જ આબરૂ જાય, તમારી નહીં. જીવનમુખી, જેની મૂછ જોતા ભલભલા મરદના પાણી ઉતરી જાય એવા સાવજના ઘરનું મેં પાણી ભર્યું છે. શિયાળવાની સાહેબનું નહીં, સાવજના ત્રાણને મોહીને હું આવી હતી. મુખી, મારા હેમુને હું પરણાવીશ ને ત્યારે આખા મલકમાં ડંખો વાગી જશે. સમજા ને? હા હા, સમજો. વગાડો વગાડો. હું એ જોઉં છું કે તમારા હેમુના લગ્નનો ડંકો કેવોક વાગે છે. હેમુ, તું મારો ભાઈબંધ થઈ અને હેબલથી નીકળો. અરે એને તો હું મારા ઘાઘરાના ઘેરમાં ગુમાવી નાખું.